ઓકે, પ્રોજેક્ટ એ માં આપણે એનપીવી ફાઇન્ડ કરી. પ્રોજેક્ટ બી માં એનપીવી કેટલી આવી? 55,494. Now compare these two NPV. વધારે NPV કોની છે? તો આપણે રેન્ક આપીશું તો જેની NPV વધારે એને ફર્સ્ટ રેન્ક. તો રેન્ક નંબર 1 પ્રોજેક્ટ એ, બીકોઝ એની NPV કેટલી હતી? 76,484,482. અને સેકન્ડ રેન્ક પ્રોજેક્ટ બી, એની એનપીવી કેટલી આવી? 55,494. જો એનપીવી માઇનસ આવે ને તો કમ્પલસરી વી નીડ ટુ રિજેક્ટ ધેટ પ્રોજેક્ટ બીકોઝ લોસ જાય છે. ક્લિયર? તો આ બીજી મેથડ થઈ ગઈ એનપીવી મેથડ. ત્રીજી મેથડ અંદર શું છે? પ્રોફિટેબિલિટી ઇન્ડેક્સ મેથડ. તો પ્રોફિટેબિલિટી ઇન્ડેક્સ એની ફોર્મ્યુલા શું છે? પ્રોફિટેબિલિટી ઇન્ડેક્સ ઇઝ ઇક્વલ ટુ પ્રેઝન્ટ વેલ્યુ ઓફ કેશ ઇનફ્લો ડિવાઇડ બાય પ્રેઝન્ટ વેલ્યુ ઓફ કેશ આઉટફ્લો. પ્રોજેક્ટ એ માં પ્રેઝન્ટ વેલ્યુ ઓફ કેશ ઇનફ્લો કેટલો ફાઇન્ડ કર્યો તો આપણે? ડિવાઇડ બાય પ્રેઝન્ટ વેલ્યુ ઓફ કેશ આઉટફ્લો 1,50,000 કેટલા આવશે? 1.51. અને પ્રોજેક્ટ બી માં પ્રેઝન્ટ વેલ્યુ ઓફ કેશ ઇનફ્લો કેટલા છે? 2,95,490 અપોન તો આપણે રેન્ક આપવાની હોય તો જેની પ્રોફિટેબિલિટી ઇન્ડેક્સ વધારે હોય એને ફર્સ્ટ રેન્ક. તો ફર્સ્ટ રેન્ક પ્રોજેક્ટ એ ને અને સેકન્ડ રેન્ક કોને આપી દીધો? પ્રોજેક્ટ બી ને. તો કેપિટલ બજેટિંગ આમાં ખાલી આઈઆરઆર બાકી રહ્યો જે આ દાખલામાં નથી પૂછ્યો. ઇન્ટરનલ રેટ ઓફ રિટર્ન. બરાબર, બાકીની વસ્તુ થઈ ગઈ. આવડી? આ કેટલા માર્ક્સ નો સમ છે? 15. એની ઓરમાં છે કેપિટલ બજેટિંગ ની ઓરમાં કોસ્ટ ઓફ કેપિટલ. આ બંને કરવાના. કોસ્ટ ઓફ કેપિટલ કારણ કે એબી માં પૂછાઈ ગયું તો બંને આવડવું જોઈએ. 10 માર્ક્સ નો દાખલો કેપિટલ બજેટિંગ ને પૂછ્યો અને 5 માર્ક્સ નો કોસ્ટ ઓફ કેપિટલ નો પૂછી શકે. ચલો ક્વેશ્ચન 5. ક્વેશ્ચન રીડ કરો. રાજ લિમિટેડ wishes to determine weighted average cost of capital. એટલે આપણે ગણવાનું શું છે? weighted average cost of capital using કયો weight? book value weight. Evaluating capital budgeting project you have been supplied the following information. Equity share capital 6,000 share of 100 each. Face value કેટલી છે? 100. 15% preference share capital. Face value 100. Retain earning 14% debenture. Face value કેટલી છે? 1000. Current liability, fixed asset and current asset. Information number 1. 10 year 14%. Underline the word 10 years. એનો મીનિંગ 10 વર્ષ પછી આપણે આ ડિબેન્ચરના પૈસા પાછા આપી દેવાના છે. 10 year 14% debenture of 100 each. Face value redeemable at 5% premium. કેવી રીતે redeem કરવાના છે? 5% premium. Can be sold at par. અત્યારે વેચાય છે કયા વેલ્યુ એ? At par.
2% ફ્લોટેશન કોસ્ટ, પણ એટ પાર વેચીએ તો પણ કોસ્ટ કેટલી લાગે છે 2%. કોર્પોરેટ ટેક્સ કેટલો છે 35%. તો સૌથી પહેલા આપણે ફાઇન્ડ કરીશું કોસ્ટ ઓફ ડેપ્ટ. ડેપ્ટ એટલે દેવું. દેવામાં કોણ આવશે દેવાશ્રી ગણેશા. તો અહીંયા ડેપ્ટમાં ડિબેન્ચર આવશે, લોન આવશે, આ બધી વસ્તુ આવે. પડી ખબર. તો કોસ્ટ ઓફ ડેપ્ટમાં આપણને અહીંયા ક્વેશ્ચનમાં શું આપ્યું છે 14% ડિબેન્ચર. ચલો ડિબેન્ચરમાં આપણે ઇન્ટરેસ્ટ ગણીએ. ઇન્ટરેસ્ટ એના પર કેલ્ક્યુલેટ થાય ટોટલ વેલ્યુ કાં તો ફેસ વેલ્યુ પર. અહીંયા આગળ ફેસ વેલ્યુ આપી જ છે તો ઇન્ટરેસ્ટ 1000 ની ફેસ વેલ્યુના ડિબેન્ચર હતા ઇન્ટુ 14%. કેટલા થશે 140. લખતા જજો હા. ચલો નેટ પ્રોસીડ. ડિબેન્ચર ઇશ્યુ અત્યારે કયા ભાવે થાય છે એટ પાર, કેન બી સોલ્ડ એટ પાર. માર્કેટ વેલ્યુ આપી હોત તો માર્કેટ વેલ્યુ કન્સિડર કરત. -2% ફ્લોટેશન કોસ્ટ. તો 1000 માંથી 2% માઇનસ કરો તો નેટ પ્રોસીડ કેટલા આયા 980. રિડમ્પશન વેલ્યુ આપણે રિડીમ કઈ રીતે કરવાના છે 5% પ્રીમિયમ. તો 1000 પ્લસ 5% પ્રીમિયમ. આ પ્રીમિયમ કયું છે રિડમ્પશન નું છે તો 1050. અને કોર્પોરેટ ટેક્સ કેટલા પર્સન્ટેજ છે 35%. બસ હવે સૂત્ર યાદ ના હોય તો બનાવવાનું. કેડી ઇઝ ઇક્વલ ટુ આપણે સૌથી પહેલા શું ચૂકવતા હતા ઇન્ટરેસ્ટ, પણ ઇન્ટરેસ્ટ આપણને ટેક્સમાં બેનિફિટ આપતું તો 1 માઇનસ ટેક્સ પ્લસ લોસ ફાઇન્ડ કરવાનો રિડમ્પશન વેલ્યુ માઇનસ નેટ પ્રોસીડ અપોન એન. નીચે એવરેજ કેટલા રૂપિયા વાપરવા મળ્યા રિડમ્પશન વેલ્યુ પ્લસ નેટ પ્રોસીડ ડિવાઇડ બાય 2 ઇન્ટુ 100. આ ફોર્મ્યુલા કઈ રીતે બની તો ઇન્ટરેસ્ટ તો ટેક્સ બેનિફિટ આપે જ એટલે ઇન્ટરેસ્ટ ઇન્ટુ 1 માઇનસ ટેક્સ. ઇન્ટરેસ્ટ કેટલું આવ્યું હતું ઇન્ટુ 1 માઇનસ ટેક્સ 35% હતા એટલે 0.35 પ્લસ આપણે ડિબેન્ચરને રિડીમ કરતી વખતે કેટલા પે કરવાના હતા 1050. આપણે ડિબેન્ચર ઇસ્યુ કર્યા તો હમણાં કેટલા મળ્યા તો કેટલો લોસ ગયો 80 રૂપિયા કે 70 રૂપિયા 70 રૂપિયા. પણ આ લોસ કેટલા ટાઈમ માટે હતો તો એક વર્ષનો લોસ કેટલો આવ્યો 7 રૂપિયા. તમે એવરેજ કેટલા રૂપિયા વાપરો છો તો રિડમ્પશન વેલ્યુ પ્લસ નેટ પ્રોસીડ ડિવાઇડ બાય 2 ઇન્ટુ 100. તો અહીંયા 90 આવે છે 140 ઇન્ટુ 0.65 કરો 91 આવે છે. પ્લસ અહીંયા તો આપણે 7 ગણ્યા હતા જ. અહીંયા આગળ કેટલા આવશે 10 ઇન્ટુ 100. તો કેડી કેટલા આયા 9.6666 એવું છે હા તો 66%.
એટલે સૌથી પહેલા સ્ટેપમાં મેં શું શોધ્યું? ડિબેન્ચર હતા તો કોસ્ટ ઓફ ડેપ્ટ, લોન હોય તો પણ કોસ્ટ ઓફ ડેપ્ટ. આટલું ખબર પડી? હવે જુઓ, બીજું આપણી પાસે શું છે? પ્રેફરન્સ શેર છે. દેખાયા? એની ઇન્ફોર્મેશન વાંચો. 15% પ્રેફરન્સ શેર, સેલિંગ પ્રાઇસ 100 પર શેર, 2% ફ્લોટેશન કોસ્ટ. પણ કેટલા વર્ષ પછી પાછા આપવાના એવું કઈ કીધું છે ટાઈમિંગ? તો આ ઇરિડીમેબલ સમજવાના આને. તો હવે શોધીશું કેપી, કોસ્ટ ઓફ પ્રેફરન્સ શેર, કેપી. પણ આ ઇરિડીમેબલ છે, કેટલા વર્ષ પછી પાછા આપવાના એવું કીધું નથી. તો ફોર્મ્યુલા પીડી અપોન એનપી ઇન્ટુ 100. પીડી એટલે પ્રેફરન્સ ડિવિડન્ડ. શેના પર ગણાય? ફેસ વેલ્યુ પર. પ્રેફરન્સ શેરની ફેસ વેલ્યુ કેટલી છે? 100. અને પર્સન્ટેજ કેટલા હતા? તો 100 ના 15%. તો પ્રેફરન્સ ડિવિડન્ડ 15 આવ્યું. ત્યાર પછી નેટ પ્રોસીડ, પ્રેફરન્સ ડિવિડન્ડ 100 નું હતું, ફ્લોટેશન કોસ્ટ કેટલા છે? તો કેટલા આયા? તો એ ફોર્મ્યુલામાં મૂકી દઈએ. 15 ડિવાઇડ બાય 98 ઇન્ટુ 100. 15.31%. તો આ તમને કેપી મળી ગયો, આ કેડી મળ્યું. ક્લિયર? અટક્યા તમે કશે? ચલો હવે આવશે કોસ્ટ ઓફ ઇક્વિટી. તો ઇક્વિટી શેરમાં શું કીધું છે? સેલિંગ પ્રાઇસ 115, ફ્લોટેશન કોસ્ટ 5 પર શેર, એ માઇનસ થઈ જાય. એન્ડ ધ એક્સપેક્ટેડ ગ્રોથ ઇન ઇક્વિટી શેર 8%. The expected dividend at the end of the current financial year 11. તો હવે આવશે કોસ્ટ ઓફ ઇક્વિટી. ફોર્મ્યુલા KE બરાબર D1 upon P0 into 100 plus G. D1 એટલે એક્સપેક્ટેડ ડિવિડન્ડ પર શેર કેટલા હતા? 11. P0 એટલે માર્કેટ પ્રાઇસ, પણ માર્કેટ પ્રાઇસ ના હોય તો નેટ પ્રોસીડ. તો અહીંયા આગળ ડિબેન્ચર શું કહે છે? માર્કેટ પ્રાઇસ, સેલિંગ પ્રાઇસ કેટલા હતા? 115 અને ફ્લોટેશન કોસ્ટ 5. તો 115 ઓછા 5 અને ગ્રોથ કેટલા પર્સન્ટેજ હતો? મૂકી દો ત્યારે. D1 કેટલા હતા? 11. P0 110 into 100 plus growth 8%. તો 11 divide by 110 into 100, 10% plus 8%. તો કેટલા થશે? 18% તમારી શું મળી ગઈ? કોસ્ટ ઓફ ઇક્વિટી. હવે આવ્યું કોસ્ટ ઓફ રિટેન અર્નિંગ, જેને KR કહેવાય. પણ KR બરાબર શું ગણાય? કેજ. એટલે કેટલા હતા? 18%. જે કોસ્ટ ઓફ ઇક્વિટી હતી એ જ કોસ્ટ ઓફ રિટેન અર્નિંગ. ચલો આ બધું મળી ગયું. હવે આવશે કેલ્ક્યુલેશન ઓફ વેઇટેડ એવરેજ કોસ્ટ ઓફ કેપિટલ. કયું વેઇટ લેવાનું કીધું છે?
બુક વેલ્યુ વેઇટ. બીજું કયું આવે? માર્કેટ વેલ્યુ વેઇટ. માર્કેટ વેલ્યુ વેઇટ હોય તો શું કન્સિડર નહીં કરવાનું? રિટેન અર્નિંગ. કોલમ કયા આવશે? સોર્સ. રૂપીસ. વેઇટ. કોસ્ટ ઓફ કેપિટલ. And last, weighted average cost of capital. સોર્સમાં આપણી પાસે ક્વેશ્ચનમાં જો શું છે? ખાલી લોંગ ટર્મ બોરોઈંગ જ જોવાની, કરંટ લાયબિલિટી નહીં. ઇક્વિટી શેર કેપિટલ, પ્રેફરન્સ શેર કેપિટલ, રિટેન અર્નિંગ એન્ડ ડિબેન્ચર. તો સોર્સમાં ઇક્વિટી શેર કેપિટલ, 15% પ્રેફરન્સ શેર કેપિટલ, રિટેન અર્નિંગ અને 14% ડિબેન્ચર. બુક વેલ્યુ વેઇટ છે તો એઝ ઇટ ઇઝ એજ અમાઉન્ટ લખવાની. ઇક્વિટી શેર કેપિટલ કેટલા છે? બોલો. 6 લાખ. પ્રેફરન્સ શેર કેપિટલ 2 લાખ. રિટેન અર્નિંગ બંને અને ડિબેન્ચર 4,50,000. ટોટલ કરો. ₹15,00,000. શિવાય 6 લાખ ડિવાઈડ બાય 15 લાખ. અમાઉન્ટ ડિવાઈડ બાય ટોટલ કેટલા? 2,25,000 ડિવાઈડ બાય 15 લાખ. ટોટલ વેઇટ કેટલું થવું જોઈએ? 1. ચલો, કોસ્ટ ઓફ કેપિટલ આપણે ફાઇન્ડ કરી હતી. ઇક્વિટીની કેટલી હતી? 18%. આ પર્સન્ટેજમાં છે એટલે અહીંયા 18. રિટેન અર્નિંગની પણ એ જ હોય. પ્રેફરન્સ શેરની કેટલી ફાઇન્ડ કરી હતી? 15.31 અને ડિબેન્ચરની 9.66. વેઇટ ને W કહેવાય, કોસ્ટ ઓફ કેપિટલ ને K કહેવાય. તો વેઇટેડ એવરેજ કોસ્ટ ઓફ કેપિટલ W ઇન્ટુ K. 18 ઇન્ટુ 0.4. 0.15 into 15.31.
18 into 0.15 2.7 અને 0.30 into 9.66 આનું ટોટલ $15.08 तो आंसर weighted average cost of capital is 15.08%. એટલે આ પણ ઈઝી જ છે. પડી ખબર? બડી ઉન્નતિ વાગ્યું દેવાશ્રી ગણેશા. તો this one is weighted average cost of capital. તો આપણે યુનિટ નંબર કયું પૂરું કર્યું? 4. હું બતાવો બાકી જ લખવાનું. વાત કરીએ યુનિટ નંબર 3 ની. યુનિટ 3 આપણે હમણાં જ ભણ્યા હતા. capital structure theory, question number 4. चलो आमा क्वेश्चन ध्यान थी रीड करजो. Question 4A. The expected EBIT of the firm is 1 lakh. EBIT શું છે? 1 lakh. It has issued equity share capital with KE of 10%. Equity share capital issue કર્યા એમાં cost of equity કેટલી છે? 10%. And 6% debt of rupees 1 lakh. Find out the value of the firm and overall cost of capital as per net income approach. Also find the same if the amount of debt is 50,000 and 1,50,000. એટલે ત્રણ ઓપ્શન આયા પણ એપ્રોચ કયો છે? નેટ ઇન્કમ એપ્રોચ. તો નેટ ઇન્કમ એપ્રોચમાં તો સૌથી પહેલા આપણે એપ્રોચ ની વાત કરીએ તો સૌથી પહેલો એપ્રોચ કયો હતો આપણો? નેટ ઇન્કમ એપ્રોચ. નેટ ઇન્કમ એપ્રોચ શું કહેતા હતા? with increase the use of cheaper debt will increase the value of the firm. debt હંમેશા ઇક્વિટી કરતા કેવું છે? ચીપર છે, સસ્તું છે. તો જેટલું ડેપ્ટ વધારે લેશો એટલી વેલ્યુ ઓફ ધ ફર્મ વધશે. આ નેટ ઇન્કમ એપ્રોચ નો બેઝિક કન્સેપ્ટ થયો. શું કીધું? જેટલું ડેપ્ટ વધારે એટલી વેલ્યુ ઓફ ધ ફર્મ વધારે અને ઓવરઓલ કોસ્ટ ઓફ કેપિટલ ઓછી. વેટેડ એવરેજ કોસ્ટ ઓફ કેપિટલ ઓછી. ફોર્મેટ યાદ રાખવાનું. સૌથી પહેલા EBIT આવે માઇનસ શું કરવાનું? તો શું મળશે? EBT અથવા તો પ્રોફિટ આફ્ટર ટેક્સ. આમાં ઇગ્નોર કર્યો છે કોને? ટેક્સ ને. વેલ્યુ ઓફ ઇક્વિટી કઈ રીતે મળશે? તો પ્રોફિટ આફ્ટર ટેક્સ ડિવાઈડ બાય કોસ્ટ ઓફ ઇક્વિટી.
એની અંદર વેલ્યુ ઓફ ડેપ્ટ પ્લસ કરી એટલે વેલ્યુ ઓફ ધ ફર્મ મળી ગઈ અને કેઓ એટલે ઓવરઓલ કોસ્ટ ઓફ કેપિટલ કઈ રીતે મળશે EBIT ડિવાઇડ બાય વેલ્યુ ઓફ ધ ફર્મ ઇન્ટુ 100 પડી ખબર તો આ દાખલામાં આપણી પાસે ત્રણ ઓપ્શન આયા તો ક્વેશ્ચન 4 એ નેટ ઇન્કમ એપ્રોચ નેટ ઇન્કમ એપ્રોચ નો આન્સર તમારા મગજમાં ફિક્સ જ હોવો જોઈએ જેટલું ડેપ્ટ વધારે એટલી વેલ્યુ ઓફ ધ ફર્મ વધારે ડેપ્ટ જેટલું વધારે એટલી વેલ્યુ ઓફ ધ ફર્મ વધારે બીકોઝ ડેપ્ટ ઇઝ ઓલવેઝ ચીપર ધેન ઇક્વિટી બરાબર ચલો આપણી પાસે ત્રણ ઓપ્શન કયા કયા છે પર્ટિક્યુલર અત્યારે ડેપ્ટ કેટલું છે 1 લાખ ના ઇક્વિટી અને 6% ડેપ્ટ 1 લાખ તો ફર્સ્ટ ઓપ્શનમાં 6% ડેપ્ટ કેટલું છે નીચે બે ઓપ્શન આપ્યા છે ડેપ્ટ 50,000 અને 1,50,000 તો 6% ડેપ્ટ 50,000 અને 6% ડેપ્ટ 1,50,000 કશું પણ જોયા વગર ક્યાં આગળ મારી વેલ્યુ ઓફ ધ ફર્મ સૌથી વધારે આવશે અને સૌથી ઓછી આવશે અને 50,000 સૌથી ઓછી આવશે જ્યાં ડેપ્ટ વધારે ત્યાં વેલ્યુ ઓફ ધ ફર્મ વધારે સૌથી પહેલા લખવાનું EBIT કેટલા છે 1 લાખ માઇનસ શું થાય ઇન્ટરેસ્ટ એના પર ગણાય ડેપ્ટ એટલે ડિબેન્ચર પર તો અહીંયા 1 લાખ ના 6% આ ક્યાંથી આવ્યું એના બોલતા આ 1 લાખ છે એના 6% 6,000 50,000 ના 6% 3,000 અને 150 ના 6% 9,000 અર્નિંગ બિફોર ટેક્સ એને જ પ્રોફિટ આફ્ટર ટેક્સ ગણી લીધો બીકોઝ આપણે શું ઇગ્નોર કર્યું તો અહીંયા 94,000 અહીંયા 97,000 અને અહીંયા 91,000 ટેક્સ રેટ કઈ આપ્યો નથી ને નહીં આપ્યો ભાઈ નથી હા તો ટેક્સ માઇનસ કરવાનો પણ આપે નહીં ચલો કોસ્ટ ઓફ ઇક્વિટી સોરી વેલ્યુ ઓફ ઇક્વિટી બરાબર પ્રોફિટ આફ્ટર ટેક્સ ડિવાઈડ બાય કે શેમાં હતા પરસન્ટેજ તો 94,000 ડિવાઈડ બાય કે કેટલા પરસન્ટેજ છે 10% તો 94,000 ડિવાઈડ બાય 10% અહીંયા 97,000 ડિવાઈડ બાય 10% અને અહીંયા 91,000 ડિવાઈડ બાય 10% $9,10,000 થાય એની અંદર પ્લસ શું કરશો વેલ્યુ ઓફ ડેપ્ટ
તો પહેલામાં ડેપ્ટ કેટલી હતી? 1 લાખ. બીજામાં અને ત્રીજામાં તો તમને મળશે શું? વેલ્યુ ઓફ ફર્મ એટલે આખા બિઝનેસની વેલ્યુ 10,40,000, 10,20,000, 10,60,000. તો કઈ જગ્યાએ વેલ્યુ ઓફ ધ ફર્મ હાઈએસ્ટ આવી? જ્યાં ડેપ્ટ ઇન્ક્રીઝ હતી. પડી ખબર? જ્યાં ડેપ્ટ વધારે ત્યાં વેલ્યુ ઓફ ધ ફર્મ હાઈએસ્ટ હોય. પણ બીજું શું શોધવાનું કીધું છે? કેઓ એટલે ઓવરઓલ કોસ્ટ ઓફ કેપિટલ. એ કેવી રીતે મળે? EBIT ડિવાઈડ બાય વેલ્યુ ઓફ ધ ફર્મ ને હું શું કહીશ? V ઇન્ટુ 100. તો EBIT કેટલા હતા? ડિવાઈડ બાય 10,40,000 ઇન્ટુ 100. यस, 2 मिनट. कितना आया? 9.62%. सेकेंड में 1 लाख डिवाइड बाय 10,20,000 इंटू 100. %. और यहाँ पे 1 लाख डिवाइड बाय 10,60,000 इंटू 100. तो જ્યાં વેલ્યુ ઓફ ધ ફર્મ હાઈએસ્ટ છે ત્યાં ઓવરઓલ કોસ્ટ ઓફ કેપિટલ કેવી છે? લોએસ્ટ. આ મેચ થવું જોઈએ. તો ઇનકેસ તમને ડિસિઝન મેકિંગ પૂછે તો વી સિલેક્ટ ઓપ્શન નંબર 3 which gives highest value of firm and lowest overall cost of capital. તો કયો એપ્રોચ થયો? નેટ ઇન્કમ એપ્રોચ. કમ્પ્લીટ કરો. ક્વેશ્ચન 4B કેટલા માર્ક્સમાં છે? 8 માર્ક્સમાં. ઠાકર લિમિટેડ या ઠાકરે લિમિટેડ has EBIT 8 lakh. The firm currently has outstanding debt of rupees 30 lakh. કેટલી ડેપ્ટ છે? 30 lakh. At an average cost of KD 10%. The cost of equity capital is 16%. KD અને KE બંને આપેલા છે. Determine current value of the firm using traditional value approach. કયો એપ્રોચ આવ્યો આમાં? ટ્રેડિશનલ એપ્રોચ. ટ્રેડિશનલ એપ્રોચ શું કહે છે? જો 3 એપ્રોચ આવે. પહેલો નેટ ઇન્કમ એપ્રોચ. એમાં શું કીધું? ડેપ્ટ હંમેશા કેવી હોય? ચીપર. તો ડેપ્ટ ઇન્ક્રીઝ થાય એટલે વેલ્યુ ઓફ ધ ફર્મ ઇન્ક્રીઝ થાય અને કોસ્ટ ઓફ કેપિટલ રિડ્યુસ થાય. બીજો આવ્યો નેટ ઓપરેટિંગ ઇન્કમ એપ્રોચ. નેટ ઓપરેટિંગ ઇન્કમ એપ્રોચ શું કહે છે? તમે ગમે એટલી ડેપ્ટ લો, તમારી વેલ્યુ ઓફ ધ ફર્મ અને ઓવરઓલ કોસ્ટ ઓફ કેપિટલમાં કોઈ જ ફરક નહીં પડતો. કારણ કે જેટલી ડેપ્ટ વધશે એટલું રિસ્ક વધશે અને એટલી કોસ્ટ ઓફ ઇક્વિટી વધી જશે. એટલે એ ઓવરઓલ એડજસ્ટ થઈ જશે. પણ ટ્રેડિશનલ એપ્રોચ શું કહે છે? અપ ટુ સર્ટન લેવલ ઓફ ડેપ્ટ શું થશે? વેલ્યુ ઓફ ધ ફર્મ ઇન્ક્રીઝ થશે અને આફ્ટર ધેટ લેવલ વેલ્યુ ઓફ ધ ફર્મ સ્ટાર્ટ ફોલિંગ. કારણ કે એક ડેપ્ટ એક લેવલ કરતા વધારે થશે એટલે ડેપ્ટ પણ મોંઘી થશે અને કોસ્ટ ઓફ ઇક્વિટી પણ મોંઘી થતી જશે. એટલે એક લેવલ સુધી કોસ્ટ ઓફ ઓવરઓલ કોસ્ટ ઓફ કેપિટલ રિડ્યુસ થશે અને વેલ્યુ ઓફ ધ ફર્મ ઇન્ક્રીઝ થશે અને આફ્ટર ધેટ પર્ટિક્યુલર લેવલ શું થશે?
ઇટ સ્ટાર્ટ ફોલિંગ, વેલ્યુ ઓફ ધ ફર્મ રિડ્યુસ થશે અને ઓવરઓલ કોસ્ટ ઓફ કેપિટલ ઇન્ક્રીઝ થવા મળશે. તો એમાં ગણતરી કઈ રીતે કરવાની તેની ફોર્મેટ જોઈ લો. પહેલા ફોર્મેટ તો સેમ જ રહેશે. જુઓ, EBIT માઇનસ ઇન્ટરેસ્ટ કર્યું એટલે પ્રોફિટ આફ્ટર ટેક્સ મળ્યો. પછી વેલ્યુ ઓફ ઇક્વિટી ફાઇન્ડ કરી, પ્રોફિટ આફ્ટર ટેક્સ અપોન કોસ્ટ ઓફ ઇક્વિટી. એમાં વેલ્યુ ઓફ ડેટ પ્લસ કરી એટલે ઓવરઓલ વેલ્યુ ઓફ ધ બિઝનેસ મળી ગયા. એટલે ગણતરીની મેથડ નેટ ઇન્કમ એપ્રોચ અને ટ્રેડિશનલ એપ્રોચની કેવી સરખી. અલગ કોની? નેટ ઓપરેટિંગ ઇન્કમ એપ્રોચની. Determine the current value of the firm using traditional value approach. Determine the firm's overall cost of capital. Hardik, the firm is considering to issue a capital of rupees 10 lakh in order to redeem 10 lakh debt. હવે કંપનીએ શું કર્યું? 10 લાખ રૂપિયા નવા ઉમેરી નાખ્યા કેપિટલના અને 10 લાખ રૂપિયાથી શું ચૂકવી દીધું? ડેપ્ટ ચૂકવી દીધું. The cost of debt is expected to be unaffected. Cost of debt એટલી ને એટલી જ રહી. However, the cost of equity is to be reduced 12%. Cost of equity ઘટી ગઈ. કેમ? કારણ કે લીવરેજ ઘટ્યું. Would you recommend the proposed action? આવું કરવું જોઈએ કે ના કરવું જોઈએ એવું કહે છે. જનરલી ડેપ્ટમાં કઈ ફરક નહીં પડતો ને, ડેપ્ટ ઘટવું જોઈએ પણ ડેપ્ટને કઈ ફરક નહીં પડતો ને, તો આન્સર એવો આવશે કે એવું ના કરવું જોઈએ મારા ખ્યાલ પ્રમાણે. પછી ગણીએ પછી એક્ઝેક્ટ ખબર પડે. On the basis of the firm's overall cost of capital. તો આપણે ક્વેશ્ચન 4B માં બે ઓપ્શન છે. કયો એપ્રોચ છે? બે ઓપ્શન છે. પર્ટિક્યુલર ઓપ્શન નંબર 1, ઓપ્શન નંબર 2. બંને લખીશું અંદર. ઓપ્શન 1 માં ડેપ્ટ કેટલી છે? જે પ્રેઝન્ટ છે 30 લાખ છે એટ કેડી 10%. તો 10% ડેપ્ટ 30 લાખ અને ઓપ્શન 2 માં આપણે 10 લાખ ડેપ્ટ ચૂકવી દીધી એટલે કેટલા થશે? 20 લાખ. પણ કોસ્ટ ઓફ ડેપ્ટ એક્સપેક્ટેડ ટુ બી અનઅફેક્ટેડ આપી હોય તો એ જ લખવાની નવી. હા, અહીંયા કીધું છે અનઅફેક્ટેડ એટલી ને એટલી જ રહી તો 10% જ રહી. તો અહીંયા છે 10% ડેપ્ટ. કેટલી લખીશ બોલો? 20 લાખ. કેમ? 30 લાખ હતા આપણે 10 લાખ પે કરી દીધા. ઇક્વિટી કેટલી છે એનું કોઈ કામ છે નહીં. હવે સૌથી પહેલા શું લખાશે? હમણાં જ ગણ્યું હતું ને, EBIT કેટલા હતા? કેટલા? 8 લાખ. માઇનસ શું થાય? ઇન્ટરેસ્ટ. શેના પર્સન્ટેજ ગણાય? ડેપ્ટના. 30 લાખના 10% 3 લાખ. 20 લાખના 10% 2 લાખ. તો મળી ગયો EBT
અને એ જ આપણો શું બની ગયો પ્રોફિટ આફ્ટર ટેક્સ બીકોઝ શું ઇગ્નોર કર્યું તો 5 લાખ અને 6 લાખ એના પરથી આપણને શું મળશે વેલ્યુ ઓફ ઇક્વિટી ફોર્મ્યુલા પ્રોફિટ આફ્ટર ટેક્સ ડિવાઈડ બાય કે તો 5 લાખ ભાગ્યા કોસ્ટ ઓફ ઇક્વિટી કેટલી હતી પ્રેઝન્ટ સિચ્યુએશનમાં 16% તો 5 લાખ ડિવાઈડ બાય 16% 31 લાખ અને અહીંયા 6 લાખ ડિવાઈડ બાય કેટલા થઈ ગયા હતા 12% કેટલા 50 લાખ 12% કેમ લીધા તો જુઓ વાંચો અંદર reduce to 12% as a result of decrease in leverage leverage ઘટ્યું એટલે cost of equity ઘટી ગઈ ચલો વેલ્યુ ઓફ ઇક્વિટી મળી ગઈ એની અંદર પ્લસ શું કરવાનું વેલ્યુ ઓફ ડેપ્ટ અહીંયા કેટલી ડેપ્ટ હતી 30 લાખ અને બાજુમાં 20 લાખ તો 30 લાખ એન્ડ 20 લાખ પ્લસ કર્યા એટલે શું મળી ગયું વી value of firm 30 lakh plus 31 lakh 25,000 61 lakh 25,000 અને 50 plus 20 કેટલા થશે 70 lakh તો અહીંયા વેલ્યુ ઓફ ધ ફર્મ વધી ને કે ના વધી તો આપણે ઓપ્શન સિલેક્ટ કરવાનું ચલો ઓવરઓલ કોસ્ટ ઓફ કેપિટલ એટલે કેઓ કઈ રીતે મળે EBIT divided by V into 100 EBIT કેટલા હતા upon 61,25,000 into 100 અને અહીંયા આગળ EBIT કેટલા હતા 8 લાખ upon 70 lakh into 100 for 3%. તો આપણો આન્સર શું હશે યસ તો we select option number 2 that is repay debt because શું થાય છે it will increase value of firm and reduce overall cost of capital સિમ્પલ 15 માર્ક આયા હવે એની ઓરનો ક્વેશ્ચન જુઓ 5 માર્ક્સના 3 એમાં પહેલો દાખલો શેનો છે લીવરેજ કયો છે લીવરેજ ઓર આ પણ ઈઝી છે
Following are the data relating to Sharad Limited for the financial plan 1 and 2. કેટલા financial plan હતા? 2. Fixed asset 8 lakh. Fixed asset turnover ratio 2 times. Variable cost as a percentage of sales 80%. Fixed cost 2 lakh. Capital structure માં financial plan 1 equity share 6 lakh અને debenture 0. Financial plan 2 માં equity share capital 2 lakh અને debenture 4 lakh. Calculate operating, financial and combined leverage under both the plan. તો કોલમ આવશે. આપણે એક દાખલો એવો હતો ને જેમાં 2 ફાઇનાન્શિયલ પ્લાન હતા અને 2 ફિક્સ કોસ્ટ આપી હતી. અહીંયા આગળ શું કર્યું? એ દાખલાને 2 ભાગમાં વેચી દીધો. પહેલા ભાગમાં 2 ફાઇનાન્શિયલ પ્લાન રાખ્યા અને બીજો દાખલોમાં 2 ફિક્સ કોસ્ટ રાખી. બરાબર? ચલો કોલમ બનાવો. પર્ટિક્યુલર financial plan 1, financial plan 2. ચલો સૌથી પહેલા ડિટેલ લખી નાખી કે બંને ફાઇનાન્શિયલ પ્લાનમાં શું ડિફરન્સ છે. તો ઇક્વિટી શેર કેપિટલ છે અને બીજું શું છે? 15% ડિબેન્ચર. ઇક્વિટી શેર કેપિટલ છે અહીંયા 6 લાખ અને ડિબેન્ચર નથી. ઇક્વિટી શેર કેપિટલ છે અહીંયા 2 લાખ અને ડિબેન્ચર છે 4 લાખ. તો ટોટલ તો આપણે 6 લાખની જ કેપિટલ થઈ. હું ફાઇનાન્શિયલ પ્લાન 1 ગણાઈશ, 2 તમે ગણજો. નહીં તો ફાઇનાન્શિયલ પ્લાન 2 ગણાવું છું, 1 તમે ગણજો. સૌથી પહેલા શું લખાય? સેલ્સ માઇનસ શું થાય? વેરિયેબલ કોસ્ટ. એટલે શું મળે? માઇનસ શું થાય? તો શું મળશે? કયો પ્રોફિટ? માઇનસ શું થાય? તો શું મળશે? આની અંદર ટેક્સ રેટ કેવું કઈ આપેલું છે? નથી ને. તો ઈબીટી મળી ગયા પછી આપણે શું પહેલા ફાઇન્ડ કરવાનું? સૌથી પહેલા ઓપરેટિંગ લીવરેજ. ફોર્મ્યુલા કોન્ટ્રીબ્યુશન ડિવાઈડ બાય પછી શું આવશે? ફાઇનાન્શિયલ લીવરેજ. ફોર્મ્યુલા અને ત્રીજું કોન્ટ્રીબ્યુશન ડિવાઈડ બાય અથવા તો ઓપરેટિંગ લીવરેજ ઇન્ટુ ફાઇનાન્શિયલ લીવરેજ. બંનેમાં આન્સર કેવો આવવો જોઈએ? સેમ. હવે ક્વેશ્ચનમાં જુઓ, તમને ફિક્સ એસેટ કેટલી આપી છે? 8 લાખ
અને ફિક્સ અસેટ ટર્નઓવર 2 times. તો ફોર્મ્યુલા ફિક્સ અસેટ ટર્નઓવર ઇઝ ઇક્વલ ટુ સેલ્સ ડિવાઈડ બાય ફિક્સ અસેટ. ફિક્સ અસેટ ટર્નઓવર કેટલું આપ્યું છે? સેલ્સ ફાઇન્ડ કરવાનું. ફિક્સ અસેટ કેટલી હતી? તો સેલ્સ કેટલું આવી ગયું? બકા માનવ લખતો જા. સેલ્સ મળી ગયું 16 લાખ. ચલો સમ ગણવાનું ચાલુ કરીએ. સેલ્સ કેટલું હતું? 16 લાખ બંને ઓપ્શનમાં. વેરિયેબલ કોસ્ટ કેટલા છે? તો 80% 16 ના કેટલા આયા? વેરિયેબલ કોસ્ટ માઇનસ કરીશું 12,80,000 એટલે કોન્ટ્રીબ્યુશન કેટલું આવશે? માઇનસ ફિક્સ કોસ્ટ કેટલી હતી? તો EBIT 1,20,000. ફિક્સ કોસ્ટ સેમ છે એટલે ઓપરેટિંગ લીવરેજ બંનેમાં સેમ જ આવશે. આમાં ડેપ્ટ જ નથી એટલે ઇન્ટરેસ્ટ નહીં આવે. અને અહીંયા ડેપ્ટ 4 લાખ છે તો 4 લાખના 15%. તો EBT કેટલા આવ્યા? 1,20,000 અને 60,000. ઓપરેટિંગ લીવરેજ ગણો. કોન્ટ્રીબ્યુશન 3,20,000 ડિવાઈડ બાય EBIT 1,20,000. 2 પોઈન્ટ બંનેમાં શું કઈથી આયા? 60,000. ઉપર જો ડિબેન્ચર કેટલાના હતા? 4 લાખ. તો 4 લાખના 15% 16,000. અહીંયા ડિબેન્ચર છે જ નહીં. ચલો ફાઇનાન્શિયલ લીવરેજ EBIT અપોન EBT 120 અપોન 120 એટલે કેટલા આવશે? અને અહીંયા 120 અપોન 60,000 કેટલા આયા? અને કમ્બાઇન્ડ લીવરેજ કોન્ટ્રીબ્યુશન અપોન EBT 3,20,000 અપોન 1,20,000. સોરી, હા 3,20,000 અપોન 1,20,000 કેટલા? અને અહીંયા 3,20,000 અપોન 60,000 5. આ બેનું મલ્ટીપ્લાય કરો. 2.67 ઇન્ટુ 1 2.67 આયા અને 2.67 ઇન્ટુ 2 5.34 આયા. એટલે કે બીજું ફોર્મ્યુલા કઈ હતી? combined leverage is equal to operating leverage into financial leverage. 5 માર્ક્સ તો સમ છે. ઈઝી. બાકી કઈ લખવાનું? હની ઉભા રહો. કહી દો કહી દો કહી દો. એવું નથી. પૂછી જુઓ ને હરીને શું કરતા હતા?
चलो क्वेश्चन 4B ध्यान दीजिए जो following is the information of Supriya Limited. Equity share capital 3 lakh, 10% debenture 2 lakh એટલે interest 10% count થશે 20,000. Ceiling price 30, fixed cost per annum 350, variable cost per unit 10. Calculate operating leverage, financial leverage and combined leverage. If sales is 30,000 unit per annum and 60,000 unit per annum. Same જ વસ્તુ ગણવાની થઈ. બરાબર? તો ક્વેશ્ચન 4B સેલ્સ ના બે ઓપ્શન છે. કેટલા યુનિટ હતા? 30,000 units and 60,000 units. Sales કેવી રીતે મળે? Units into selling price. Selling price કેટલી છે? તો 30,000 into 30. અને 60,000 into 30. Minus variable cost. Units into per unit cost. Variable cost per unit કેટલા હતા? 10. તો 30,000 into 10 and 60,000 into 10. તો contribution કેટલું આવ્યું? માઇનસ ફિક્સ કોસ્ટ કેટલી હતી? તો EBIT કેટલા આયા? એને ઓપરેટિંગ પ્રોફિટ પણ કહેવાય. અને માઇનસ શું કરવાનું? ઇન્ટરેસ્ટ. તો 10% ડિબેન્ચર 2 લાખ ના છે, તો 2 લાખ ના 10% ઇન્ટરેસ્ટ 20,000. તો EBT કેટલા આયા? બોલો હવે સૂત્રમાં મૂકીને ઓપરેટિંગ લિવરેજ, ફાઇનાન્શિયલ લિવરેજ એન્ડ કમ્બાઇન્ડ લિવરેજ આવડે? ગણ નાખો. ઓકે, તમારો આન્સર કહો મને. ઓપરેટિંગ લિવરેજ કેટલા? અને અહીંયા 1.4. ફાઇનાન્શિયલ લિવરેજ અને અહીંયા અને કમ્બાઇન્ડ લિવરેજ ક્લિયર? પછીની ઓરમાં ક્વેશ્ચન છે એક્સપ્લેન નેટ ઓપરેટિંગ ઇન્કમ એપ્રોચ. ત્રીજો ઓપ્શનમાં નહીં એટલે 4C એ નેટ ઇન્કમ એપ્રોચ હતો. આ રહ્યો નેટ ઓપરેટિંગ ઇન્કમ એપ્રોચ. જો આ રહ્યો નેટ ઓપરેટિંગ ઇન્કમ એપ્રોચમાં શું લખવાનું છે બેઝિકલી? પહેલો પોઈન્ટ, ધેર ઇઝ નો ચેન્જ ઇન ઓવરઓલ કોસ્ટ ઓફ કેપિટલ.
when debt increase it will increase the risk, so K increase. એટલે ડેપ ઇન્ક્રીઝ થાય તો રિસ્ક વધે એટલે કોસ્ટ ઓફ ઇક્વિટી ઇન્ક્રીઝ થાય. બેનિફિટ ઓફ ચીપર ડેપ ઇઝ કોમ્પેન્સેટ બાય હાઈ કોસ્ટ ઓફ ઇક્વિટી. ચીપર ડેપનો બેનિફિટ કોણ કોમ્પેન્સેટ કરે? હાઈ કોસ્ટ ઓફ ઇક્વિટી. તો આમાં વેલ્યુ ઓફ ધ ફર્મ ઓવરઓલ સેમ જ રહેશે. તો બેઝિક આ કન્સેપ્ટ થયો. એનો આ દાખલો છે જોઈ લેજો અને એને આધારે તમને મટીરિયલમાં થિયરી છે તૈયાર કરી નાખજો. બધા એપ્રોચની થિયરી તૈયાર કરજો, બીકોઝ થિયરીનો કન્સેપ્ટ મગજમાં હશે તો દાખલો ગણવો ઈઝી થશે. તો આ થઈ ગયું તમારું યુનિટ નંબર 3. નાઉ યુનિટ નંબર 2. યુનિટ 2 માં એક ક્વેશ્ચન તો વર્કિંગ કેપિટલનો આવશે જ અને બીજો કાં તો કેશ મેનેજમેન્ટ કાં તો ક્રેડિટ મેનેજમેન્ટ. પણ એક તો કયો આવશે? વર્કિંગ કેપિટલ. તો ક્વેશ્ચન 3 એ ઓપ્શનનો 12 માર્ક્સનો ક્વેશ્ચન છે. A pro forma cost sheet of Pawar Limited provide the following. Raw material કેટલા હતા? 50. Labor charges 30. Overhead 10. Total cost 90. Profit 10. Selling price 100. પહેલા આટલું વાંચ્યું. હવે ઇન્ફોર્મેશન જોવાની અને ઇન્ફોર્મેશનમાં જોવાનું કે સ્મોલેસ્ટ પાર્ટ કયો છે, મંથ છે કે વીક છે. તો વીક છે તો બધું વીકમાં કન્વર્ટ કરવાનું. હવે આપણને ખબર છે કે 1 month ઇઝ ઇક્વલ ટુ કેટલા વીક? તો 4 વીક છે એટલે 4 વીક જ રાખીશું. 1.5 month છે એને વીકમાં કન્વર્ટ કરો તો 1.5 into 4 કેટલા થાય? 6. Finished goods are in store on an average 2 weeks. તો 2 જ રાખીશું. ક્રેડિટ પીરિયડ અલાઉડ ટુ કસ્ટમર 2 month છે તો ઇન્ટુ 4 કેટલા આવશે? ક્રેડિટ પીરિયડ અલાઉડ બાય સપ્લાયર ક્રેડિટર 1 month છે તો ઇન્ટુ 4 કેટલા આવશે? Cash in hand 50,000. Leg in payment of wage is 1.5 weeks. તો વીક નું કઈ નહીં કરવાનું. Provide 20,000 for contingency. It is proposed to maintain a present level of activity 1,56,000 unit produced during the year. વર્ષનું પ્રોડક્શન કેટલું છે? 1,56,000 યુનિટ. You may assume that sales and production flow consistent pattern during the year. Prepare statement of working capital requirement. Assume 1 month is equal to 4 week. કીધું જ છે. તો દાખલાની શરૂઆતમાં સૌથી પહેલા વર્કિંગ નોટ 1. શું ફાઇન્ડ કરવાનું? વીકમાં ગણીએ છીએ તો વીકલી પ્રોડક્શન. તો એક વર્ષના કેટલા યુનિટ બનાવો છો અને વર્ષના કેટલા વીક હોય તો કેટલા આવશે? 3,000 યુનિટ વીકલી પ્રોડક્શન મળી ગયા. હવે આપણે કોસ્ટ ફાઇન્ડ કરી દઈએ. મટીરિયલની કોસ્ટ 3,000 ઇન્ટુ મટીરિયલની પર યુનિટ કોસ્ટ કેટલી છે? 50. મટીરિયલ પછી કોણ છે? લેબર 30. તો 3,000 ઇન્ટુ 30. પછી ઓવરહેડ
10, 3,000 into 10, 30,000 total. થઈ ગયું? હવે બનાવી દેવાનું સ્ટેટમેન્ટ ઓફ રિક્વાયરમેન્ટ ઓફ વર્કિંગ કેપિટલ. આ મેરા જીવન પૂરા કાગજ છે. પર્ટિક્યુલર રૂપીસ. સો સ્ટેટમેન્ટ ઓફ રિક્વાયરમેન્ટ ઓફ વર્કિંગ કેપિટલ એમાં સૌથી પહેલા શું લખીશું? કરંટ એસેટ્સ. એટલે કરંટ એસેટમાં આપણે ક્યાં આગળ અને કેટલા પૈસા રોકાય? તો સૌથી પહેલા આપણા પૈસા ક્યાં રોકાશે? તો ક્વેશ્ચનમાં જોઈએ આપણે રો મટીરિયલ આર ઇન સ્ટોર. તો ફર્સ્ટ ઓફ ઓલ પૈસા શેમાં રોકાશે? રો મટીરિયલમાં. રો મટીરિયલ સ્ટોરમાં કેટલો ટાઈમ છે? 4 વીક્સ. તો રો મટીરિયલમાં ઉપર જુઓ કેટલા રૂપિયા જોઈતા હતા? તો 1,50,000. તો રો મટીરિયલ ઇન સ્ટોર 1,50,000 into 4 weeks 6 lakh. ટોટલ આઉટરમાં 6 lakh. રો મટીરિયલ પછી શું આપ્યું છે? મટીરિયલ આર ઇન પ્રોસેસ. તો વર્ક ઇન પ્રોસેસ. વર્ક ઇન પ્રોગ્રેસમાં કઈ ના કીધું હોય તો લેબર અને ઓવરહેડ પર 100% જ લેવાના. તો આમાં યુઝ થશે મટીરિયલ, લેબર એન્ડ ઓવરહેડ. ટાઈમિંગ કેટલો આપ્યો હતો? 1.5 મંથ. એટલે કેટલા વીક્સ આવ્યા હતા? તો ઇન્ટુ કેટલા થશે? મટીરિયલ જુઓ કેટલા હતા? 150, લેબર 90 અને ઓવરહેડ 30. તો 1,50,000, 90,000 અને 30,000. 150 into 6 9 lakh. 90,000 into 6 અને 30,000 into 6 ટોટલ 16,20,000. થયા? પડી ખબર? વર્ક ઇન પ્રોગ્રેસ પછી શું છે? ફિનિશ ગુડ્સ આર ઇન સ્ટોર 2 weeks.
તો એમાં પણ ફિનિશ ગુડ્સ છે તો એમાં મટીરિયલ, લેબર અને ઓવરહેડ બધું જ વપરાયું હોય. મટીરિયલની કોસ્ટ 1,50,000 ઇન્ટુ કેટલો ટાઈમ હતો 2 વીક, લેબર 90,000 ઇન્ટુ 2 વીક, ઓવરહેડ 30,000 ઇન્ટુ 2 વીક, 3 lakh, 1,80,000, 60,000, 5,40,000. પડી ખબર કે ફિનિશ ગુડ્સમાં આપણે આટલા પૈસા રોકાયા. હવે ઇન્વેસ્ટમેન્ટ ઇન ડેટર્સ. ડેટર્સમાં જોવાનું ક્રેડિટ સેલ્સ કેટલા ટકા છે એવું કઈ આપ્યું છે? ના આપ્યું હોય તો બધું જ ક્રેડિટ સેલ્સ. તો ઇન્ફોર્મેશન નંબર 4, 30% of output is sold against cash. તો 70% ક્રેડિટ થયું. 30% કેશમાં વેચ્યા છે તો બાકીના 70% ક્રેડિટ થયું. તો ડેટર્સમાં 2 મંથ છે તો 2 મંથ એટલે કેટલા વીક થયા? 8 વીક. તો ઇન્વેસ્ટમેન્ટ ઇન ડેટર્સ, મટીરિયલ, લેબર, ઓવરહેડ. મટીરિયલની અમાઉન્ટ કેટલી હતી? લેબર અને ઓવરહેડ ઇન્ટુ કેટલો ટાઈમ હતો? 2 મંથ એટલે 8 વીક. પણ આપણે 30% કેશમાં વેચ્યા હતા એટલે ડેટર્સ એના પર ગણાય? ક્રેડિટ સેલ્સ. કેટલા હતા? 70%. તો એ બધામાં મલ્ટીપ્લાય કેટલા કરશો? 5,04,000 અને ટોટલ 15,12,000. ક્લિયર? હવે કેશ ઓન હેન્ડ કેટલા રાખીએ છીએ? તો એ પણ કરંટ અસેટ જ થઈ. તો કેશ ઓન હેન્ડ કેટલા હતા? 50,000. કરંટ અસેટમાં બીજું કઈ છે નથી. ટોટલ કરો. ટોટલ ઇન્વેસ્ટમેન્ટ ઇન કરંટ અસેટ અને એ નામ આપી દો. $43,22,000. કેમ અલગ આવે છે? એટલું જ આવે છે. હવે આપણે વારો કોનો આવીશું? કરંટ લાયબિલિટી. કરંટ લાયબિલિટી ક્યાં આગળ આવે? તો આપણને જેને ક્રેડિટ આપી હોય તે કરંટ લાયબિલિટીમાં આવે. તો ક્રેડિટ કોણ આપે? સપ્લાયર. તો ક્રેડિટર. તો 6 પોઈન્ટ. ક્રેડિટ પીરિયડ અલાઉડ બાય સપ્લાયર 1 મંથ એટલે 4 વીક એટલે કેટલા થશે? 4 વીક્સ. ક્રેડિટર આપણને શું સપ્લાય કરે? મટીરિયલ. તો મટીરિયલની કોસ્ટ 1,50,000 હતી ઇન્ટુ 4 વીક કેટલા થશે? 6 લાખ. તો આઉટરમાં 6 લાખ.
લેગ ઇન પેમેન્ટ ઓફ વેજીસ, વેજીસ ચૂકવવામાં આપણે મોડું કરીએ છીએ, ઓવરહેડ માટે કંઈ કાપ્યું નથી, તો ઓવરહેડ તો આપણે એ જ ટાઈમે ચૂકવી દેતા હશો એવું જ વિચારીશું. લેગ ઇન પેમેન્ટ ઓફ વેજીસ 1.5 વીક્સ, તો વેજીસ ના કેટલો ખર્ચો હતો, તો 90,000 into 1.5, ટોટલ કરો, ટોટલ લાયબિલિટી, પણ કઈ લાયબિલિટી, કરંટ લાયબિલિટી 7,35,000, એને બી નામ આપી દો. તારે આ લોકોને લેવાનું છે. 7,35,000 થયા. હવે એ માઇનસ બી એ થશે નેટ વર્કિંગ કેપિટલ required before contingency. કરો તો a minus b 35,87,000. એમાં પ્લસ શું કરવાનું, કન્ટિન્જન્સી માટે કેટલા રાખવાના છે, પ્રોવાઈડ 20,000 ફોર કન્ટિન્જન્સી 20,000. તો તમને શું મળી ગયું, વર્કિંગ કેપિટલ રિક્વાયર્ડ 36,07,000. બાર માર્ક્સ તો સમ છે. એક્સપ્લેન ઓપરેટિંગ સાયકલ ઇન બ્રીફ, મટીરિયલમાં છે જ, એકવાર જોઈ લેજો. ઓપરેટિંગ સાયકલ એટલે કે કયો ટાઈમ પીરિયડ, કેશ નું કન્વર્ઝન કેશમાં થાય ત્યાં સુધીની સાયકલ. એટલે કેશમાંથી રો મટીરિયલ લઈએ, રો મટીરિયલમાંથી આપણે વર્ક ઇન પ્રોગ્રેસ થાય, વર્ક ઇન પ્રોગ્રેસ તો ફિનિશ ગુડ્સ નો શું થાય, ડેટર્સ, ટ્રેડ રિસીવેબલ ને ટ્રેડ રિસીવેબલ માંથી પાછા કેશ આવી જાય. એ આખી સાયકલ ને શું કહેવાય, વર્કિંગ કેપિટલ સાયકલ. એ અંદર આન્સર છે જ, તૈયાર કરી નાખજો. તો હવે કાલે આપણે ક્રેડિટ મેનેજમેન્ટ જોઈશું અને બીજું રેશિયોસ. પણ મહેરબાની કરીને આજે જે વિડીયોઝ મોકલ્યું ને એ જોઈને આવજો, તો કાલે ઈઝી થશે. બાય બાય.